નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મનોવિજ્ઞાનના વિકસિત ક્ષેત્રોની વાત કરશું. મનોવિજ્ઞાનની અંદર મનોવિજ્ઞાન એક વિશાળ ક્ષેત્ર છે. એક પણ એવું ક્ષેત્ર બાકી નથી કે જ્યાં મનોવિજ્ઞાનનું એની અંદર પ્રદાન ના હોય. આજે આપણે વિકસિત ક્ષેત્રો અને વિકાસશીલ ક્ષેત્રો જે છે એની આપણે વાત કરવાની છે. તો પેલા આપણે આજે છ છે એ વિકસિત ક્ષેત્રોની આપણે વાત કરશું. તો એની અંદર પહેલું જે ક્ષેત્ર જે છે એ છે પ્રાયોગિક અને મનોમાપન લક્ષી મનોવિજ્ઞાન. તો આપણે શરૂઆતમાં જોયું કે વિલિયમ મુન્ટે મનોવિજ્ઞાનની પ્રયોગશાળાની સ્થાપના કરી, ત્યારથી જ એ પ્રાયોગિક ક્ષેત્રની અંદર વિકાસ કરવામાં આવ્યો. કારણ કે મનોવિજ્ઞાનની અંદર વર્તનને સમજવા માટે, મનોવિજ્ઞાનના ક્ષેત્રમાં અભ્યાસ કરવા માટે વિવિધ પ્રકારના પ્રયોગો કરવાની જરૂરિયાત ઉભી થઈ. અને મનોવિજ્ઞાનની અંદર સૌથી જો કોઈ વિશ્વસનીય વિજ્ઞાનની અંદર કોઈ પણ પ્રકારના વિજ્ઞાન લઈ લો, એમાં કોઈ વિશ્વસનીય પદ્ધતિ હોય તો એ પ્રાયોગિક પદ્ધતિ છે. તો આપણે એ પ્રાયોગિક પદ્ધતિનો ઉપયોગ મનોવિજ્ઞાનના વર્તનની નો અભ્યાસ કરવા માટે આપણે શરૂઆત કરી અને ઘણા બધા પ્રયોગો મનુષ્ય ઉપર પણ કરવામાં આવ્યા અને એના ફલશ્રુતિ મનોવિજ્ઞાનને વિજ્ઞાન તરીકે પ્રસ્થાપિત કરવાનો રસ્તો એકદમ સરળ થઈ ગયો. એ ઉપરાંત ઘણા બધા પ્રયોગો એવા હતા કે જે મનુષ્ય ઉપર કરી શકતા ન હતા, એ મર્યાદા હતી, તો એ પ્રાણીઓ ઉપર કરવામાં આવ્યા છે. જેમ કે અભિસંધાનનો પ્રયોગ છે એ કૂતરા ઉપર કરવામાં આવ્યો છે. પ્રયત્ન અને ભૂલનો જે છે એ બિલાડી ઉપર, એમ કૂતરા, બિલાડી, ઉંદેડા, ચિંપાંજીઓ એમ અલગ અલગ પ્રાણીઓ ઉપર એના પ્રયોગો કરી અને એના જે સિદ્ધાંતો જે છે એ મનુષ્ય ઉપર લાગુ કરવામાં આવ્યા અને એનાથી મનુષ્ય અને પ્રાણીના વર્તનને સમજવામાં બહુ જ આપણને ફાયદો અથવા તો કે આધાર મળ્યો છે. બીજી વાત કરું એ છે મનોમાપન લક્ષી મનોવિજ્ઞાન. હવે મનોમાપન લક્ષી મનોવિજ્ઞાને વિજ્ઞાનનો વિકાસ કરવામાં સૌથી મોટું પ્રદાન આપેલું છે. કારણ કે મનોવિજ્ઞાનની અંદર વર્તનના અભ્યાસ કરવા માટે અમુક જે સાધનો છે, ટૂલ છે, એ વિકસાવવામાં આ જે અભિગમ છે કે આ ક્ષેત્ર જે છે એને સારું એવું પ્રદાન, એમાં ખાસ કરીને સૌ પ્રથમ બિને અને સાયમને આની અંદર સારું એવું પ્રદાન આપેલું છે. મનુષ્યના વિવિધ લક્ષણો જે છે એનો અભ્યાસ કરવા માટે કસોટીની રચના, બિને અને સાયમને બુદ્ધિની સૌ પ્રથમ કસોટીની રચના કરી અને ત્યારબાદ વિવિધ પ્રકારની કસોટીઓની રચના ઘણા બધા મનોવૈજ્ઞાનિકોએ એ ક્ષેત્રની અંદર આગળ વધ્યા. જેમ કે મનુષ્યના ઘણા બધા એવા પાસા છે કે જેનો અભ્યાસ કરવા માટે વિવિધ પ્રકારની, જેમ કે બુદ્ધિ કસોટી, અભિયોગ્યતા કસોટી, અભિરુચિ કસોટી, વ્યક્તિત્વ કસોટી, પૂર્વગ્રહની કસોટી, મનોવરણ માપવા માટેની કસોટી, હે, કાર્ય સંતોષને લગતી કસોટી, આવી કેટલી બધી કસોટીઓ જે છે એની રચના કરવામાં આવી અને એના આધારે વ્યક્તિના જે વિવિધ લક્ષણો કે પાસાઓ જે છે એની પરફેક્ટ વસ્તુ લક્ષી માપન કરી શકવાની ક્ષમતા કેળવી લીધી, જેથી મનુષ્યના વર્તનને આપણે સારી રીતે સમજી શકીએ. ટૂંકમાં બીજી વાત કરું તો આ ક્ષેત્રે કહેવાય ને કસોટીની રચના, એનું પ્રમાણીકરણ, એનું ગુણાંકન અને અર્થઘટનનું કાર્ય પણ કર્યું છે અને જેથી કરીને અર્થઘટન કરી અને કોઈ પણ વર્તનના પરિણામો આપણે સારી રીતે પ્રાપ્ત કરી શક્યા છે. બીજી વાત કરું તો કે ઔદ્યોગિક અને શૈક્ષણિક મનોવિજ્ઞાનમાં આ ક્ષેત્રે કહેવાય ને પહેલા કરતા વધારે પ્રમાણમાં મનોવૈજ્ઞાનિક માપણની જરૂરિયાત વર્તાય છે, જેના કારણે એને લગતી ઘણી બધી કસોટી વિકસાઈ છે અને આજે તો કોમ્પ્યુટર આવી ગયું છે, ઇન્ટરનેટ આવી છે, તેના પરિણામે આ કાર્ય વધુ ને વધુ સરળતાથી થઈ શકે છે. જે પહેલા કામ જે હાથોથી થતું હવે એ કોમ્પ્યુટરથી થાય છે અને જેથી કરીને આ ક્ષેત્રની અંદર બહુ જ પ્રગતિ થઈ છે એમ કહી શકાય. નંબર બી એ છે ચિકિત્સા અસાધારણ અને સલાહ મનોવિજ્ઞાનની વાત કરીએ તો ચિકિત્સાની પહેલા વાત કરું કે આ જે ક્ષેત્ર છે એ ચિકિત્સા મનોવિજ્ઞાન, એ ખાસ કરીને માનસિક વિકૃતિઓનો ઉપચાર અને તેને અટકાવવા સાથે સંકળાયેલું છે
અત્યારે તમે જાણો છો અત્યારનો યુગ ચિંતાનો યુગ છે, એના કારણે પ્રત્યેક વ્યક્તિની અંદર કંઈક ને કંઈક ચિંતા હોય છે, ડિપ્રેશન નીચે જીતા, એના કારણે માનસિક વિકૃતિનું પહેલાના સમય કરતા અત્યારના સમયમાં પ્રમાણ વધી ગયું છે. તો આવા માનસિક રોગોનો અભ્યાસ કરો અથવા તો એને થતો અટકાવો, એના કારણો શોધવા, મનોરોગીનો ઉપચાર કરો અને મનોરોગીઓ રોગો થતા અટકાવવાનું કામ આ ક્ષેત્રના નિષ્ણાંતો કરે છે, આ એમનું કાર્ય છે. એક વાક્યમાં તમારે પ્રશ્ન છે. બીજી વાત કરું એ છે અસાધારણ મનોવિજ્ઞાનની વાત કરીએ તો કે અસાધારણ મનોવિજ્ઞાનની અંદર જુદા જુદા માનસિક રોગો હોય છે, એ રોગો ના પ્રકારો શોધવા, એના લક્ષણો શોધવા, જાણવા, એ કારણો વિશે માહિતી પ્રાપ્ત કરવી અને તેનો અભ્યાસ કરવો. જ્યારે ખાસ કરીને જે અસાધારણ મનોવિજ્ઞાન છે એ માનસિક વિકૃતિઓ કે રોગો સાથે સંકળાયેલું છે. જ્યારે સલાહ મનોવિજ્ઞાન જે છે એ આપણી રોજબરોજની જે હળવા પ્રકારની જે સમસ્યા છે કે મૂંઝવણો છે તેને અંગે માર્ગદર્શન આપે છે. એ જેમ કે ઘરમાં ઝઘડાઓ ચાલતા હોય, માનસિક રીતે વ્યક્તિ તંગ રહેતો હોય, કે દાંપત્ય જીવનને લગતા પ્રશ્ન હોય, કે ઝઘડા હોય, કે શૈક્ષણિક કારકિર્દીને લગતા આવા બધા જે હળવા પ્રકારના જે પ્રશ્નો હોય છે એની અંદર સલાહ મનોવૈજ્ઞાનિકો કામ કરતા હોય છે અને લોકોના સમસ્યાનું નિવારણ કરતા હોય છે. બીજી વાત કરું તો કે તમારે ચિકિત્સા મનોવિજ્ઞાનની અંદર આગળ જવું છે કે તમારે આગળ વધવું છે કે અભ્યાસ કરો છો કે કારકિર્દી ઘડવી છે, તો તમે મનોવિજ્ઞાનની અંદર મેઇન મનોવિજ્ઞાન રાખી તમે એમ એ કરી, એમ ફિલ કરી અથવા પીએચડી કરીને પણ તમે મનોચિકિત્સક કે સલાહ મનોવૈજ્ઞાનિક બની શકો છો. અને આજે તમે જુઓ તો તમે એક નિષ્ણાંત તરીકે માનસિક રોગોના હોસ્પિટલ તથા અન્ય હોસ્પિટલની અંદર તમે નિષ્ણાંત તરીકે તમે તમારી કહેવાય ને ફરજ બજાવી શકો છો અને એની અંદર તમે કારકિર્દી ઘડી શકો છો. અત્યારે તમે જુઓ છો કે ગુજરાત સરકાર દ્વારા પણ હવે ખાસ કરીને મનોવિજ્ઞાન મનોચિકિત્સકોને કે સલાહ મનોવૈજ્ઞાનિકને સૌથી વધારે મહત્વ આપવામાં આવે છે. અત્યારે ઘણી બધી હેલ્પલાઈનો પણ ખોલવામાં આવી છે જેની અંદર આપણે આવા સલાહકારો અને ચિકિત્સકનું મદદ લેવામાં આવે છે. જેમ કે કઈ કઈ ખોલી છે આપણે ગુજરાત સરકાર દ્વારા અભય હેલ્પલાઈન છે, પછી બીજી વાત કરું તો કે ચાઇલ્ડ હેલ્પલાઈન છે, અને ત્રીજી જે છે વૃદ્ધો માટેની હેલ્પલાઈન, એમ ત્રણ પ્રકારની હેલ્પલાઈન ચલાવવામાં આવે છે. એ ઉપરાંત ઘણી બધી છે, આની અંદર તમે સારી એવી કારકિર્દી ઘડી શકો છો. બીજી વાત કરીએ એ છે શાળાકીય અને શૈક્ષણિક મનોવિજ્ઞાનની વાત કરીએ. તમે જાણો છો અત્યારે તમે જો કોરોનાને કારણે શાળાકીય જે આખું વાતાવરણ છે ડિસ્ટર્બન્સ થઈ ગયું છે, તો આની અંદર પણ મનોવૈજ્ઞાનિકની સલાહ લઈને બાળકોને ઓનલાઈન એજ્યુકેશન પણ કઈ રીતે આપવું, ટૂંકમાં અત્યારે એ વાત નથી કરવી, આપણે શોર્ટ એન્ડ આ મુદ્દાના સંદર્ભમાં વાત કરું તમને. તો શાળાકીય મનોવિજ્ઞાન છે ને એ વિદ્યાર્થીઓને અભ્યાસમાં પડતી જે મુશ્કેલીઓ છે એનો અભ્યાસ કરે છે. બાળકોનો અભ્યાસક્રમ કેવો હોવો જોઈએ, એની શૈક્ષણિક પદ્ધતિ કેવી હોવી જોઈએ એને લગતો અભ્યાસ કરે છે, અને અભ્યાસ કરી અને એવી પદ્ધતિઓ, શૈક્ષણિક પદ્ધતિઓ વિકસાવે છે, એવા અભ્યાસક્રમો વિકસાવે છે જેના કારણે બાળક જે છે એ સારી રીતે અભ્યાસ કરી શકે, એને અભ્યાસમાં રસ કેળવી શકે અને એ પ્રગતિ સાધી શકે. એ ઉપરાંત બીજી વાત કરું તમને તો કે શૈક્ષણિક મનોવિજ્ઞાન, શૈક્ષણિક ક્ષેત્રે મનોવિજ્ઞાનના જે સિદ્ધાંતો છે, તથ્યો છે અને તારણો છે એને લાગુ પાડે છે, અને વ્યક્તિ એટલે કે બાળક જે છે એ શાળાકીય વાતાવરણની અંદર એના વૃદ્ધિ અને વિકાસના સંદર્ભમાં શિક્ષણનું આયોજન કરવું. માત્ર બાળકને સ્કૂલ કે શાળા કે કોલેજની અંદર ભણવાનું નથી, પણ એની અંદર રહેલા જે ગુણો છે એનો વિકાસ થાય એ પ્રકારનું આયોજન કરવાનું છે, એના વ્યક્તિત્વનો વિકાસ થાય, એક સારો નાગરિક બની શકે એવા પ્રયત્ન આ જે વિભાગ છે એ કરે છે. બીજી વાત કરું તો કે શૈક્ષણિક મનોવિજ્ઞાન અને શાળા મનોવિજ્ઞાન, શાળા સંચાલકો, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ ને શૈક્ષણિક બાબતે મદદરૂપ થાય છે. આ એક શું છે, જોડતી કડી છે. જેમ કે કોલેજો, સ્કૂલો, શાળાઓ, પછી વિદ્યાર્થીઓ, શિક્ષકો, શાળા સંચાલકો, વાલીઓ, આ એકબીજાને જોડતી કડી છે ને આ બીજા સારી રીતે
એક સહયોગથી કામ કરે તો બાળકનો શૈક્ષણિક વિકાસ સારો થાય અને શૈક્ષણિક વિકાસ સારો થવાના કારણે એક સારો નાગરિક બની શકે તો એને લગતા સંશોધન એને લગતી માહિતી આ ક્ષેત્રની અંદર કરવામાં આવે છે. આપણે ચોથી વાત કરી સંગઠન લક્ષી મનોયોજના, એટલે કે સાદી ભાષામાં કહું તમને તો ઉદ્યોગિક મનોવિજ્ઞાન સંગઠિત. આપણે જાણીએ છીએ કે આ અત્યારનો યુગ એ ઉદ્યોગિક ક્રાંતિનો યુગ છે, એટલે કે ઉદ્યોગ બધી બધી જગ્યાએ ઇન્ડસ્ટ્રીઓનો વિકાસ થયો છે. એની સાથે ઘણા બધા પ્રશ્નો ઉભા થયા, જેમ કે કર્મચારીનો પ્રશ્ન, પછી ઉદ્યોગપતિના પ્રશ્નો. એ જ રીતે આપણે વાત કરીએ તો કર્મચારીને કામના કલાકો નક્કી કરવા, એનું પગાર ધોરણ નક્કી કરવું, એને મળતી સગવડતાઓ નથી, અથવા એને જે વિવિધ પ્રકારના જે પ્રશ્નો જે છે એ પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું કામ પણ ઉદ્યોગિક મનોવિજ્ઞાન કરે છે એમ કહી શકીએ. જેમ કે ખાસ કરીને આપણે કહીએ તો કર્મચારીની ભરતી અને તેની કાર્યક્ષમતા વધારવી, મનોવૈજ્ઞાનિક સંતોષ, એનામાં કામ કરવાનો જુસ્સો વધારવો, પછી થાક, અકસ્માતને લગતા જે પ્રશ્નો જે છે એને નિવારવા, એ ઉપરાંત કામદારો અને વ્યવસ્થાપકો તથા ઉદ્યોગપતિ વચ્ચેના જે અસરકારક જે સંબંધો છે અને કર્મચારીની કાર્યક્ષમતા જે છે, આવા બધા જે પ્રશ્નો છે એ પ્રશ્નનું નિરાકરણ કરવાનું કામ એ ઉદ્યોગિક અથવા તો સંગઠન લક્ષી મનોવિજ્ઞાન કરે છે. બીજા શબ્દમાં કહું તો કામને આનંદદાયક કઈ રીતે બનાવવું, તમે જાણો છો ગૂગલની ઓફિસની, તમે જે કર્મચારીઓ માટે જે ઓફિસ બનાવી છે એના વિશે તમે ગૂગલ ઉપર જોયું હશે કે એમને તમામ પ્રકારની ફેસિલિટી આપવામાં આવે છે, જેથી કરીને એમને કાર્ય કરવાનો જુસ્સો છે એ વધે છે, બરોબર. એટલે કે એમને વેતન કેટલું આપવું, આ બધું જ તે એ સંગઠન લક્ષી મનોવિજ્ઞાન છે એની અંદર કામ કરે છે. ટૂંકમાં કર્મચારીની પસંદગી, એની નિમણૂક, વ્યક્તિને નિમણૂક કર્યા બાદ એને વિશિષ્ટ પ્રકારની તાલીમ આપી, આ તમામ પ્રકારના જે કહેને કામો જે છે કે અભ્યાસ છે એ આ કરે છે એ, અને કર્મચારીને વધુને વધુ કાર્ય સંતોષ થાય અને સારું પ્રોડક્શન કરી શકે એને લગતો અભ્યાસ આ ક્ષેત્રની અંદર કરવામાં આવે છે. હવે આપણે વાત કરીએ એ છે સમાજલક્ષી અને વ્યક્તિત્વનું મનોવિજ્ઞાનની વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે સમાજલક્ષી જે મનોવિજ્ઞાન છે એ સાદી સિમ્પલ વાત કરું તમને તો મનુષ્ય સમાજમાં રહે છે અને વર્તન કરે છે, તો મનુષ્યના વર્તનને સમજવું હોય ને તો વ્યક્તિના કલ્ચર અને એના સંસ્કૃતિને સમજવું પડે. એટલા જ માટે સમાજલક્ષીનું કાર્ય સામાજિક પરિસ્થિતિમાં ઉદ્ભવતા માનવ વર્તનને સમજવાનું છે. એ ઉપરાંત એમ કહું કે એ ઉપરાંત માનવીની સામાજિકરણની જે પ્રક્રિયા દ્વારા એ માનવી બને છે. સામાજિકરણની પ્રક્રિયા એટલે સાદી સિમ્પલ વાત કરું, સામાજિકરણની પ્રક્રિયા એટલે કે સામાજિક શિક્ષણ, કે સમાજની અંદર તમે રહો છો તો તમે જે કંઈ શીખો છો ને આત્મસાત કરો છો, એ પછી ઘરના દ્વારા તમે કુટુંબ દ્વારા શીખો કે માતા પિતા દ્વારા શીખો, કોલેજમાં શીખો કે મિત્રો પર કે આજુબાજુના વાતાવરણમાંથી શીખો, એ કંઈ પણ શીખો, સમાજમાં કઈ રીતે રહેવું એનું જ્ઞાન પ્રાપ્ત કરવું કે એનું શિક્ષણ પ્રાપ્ત કરવું અને એને આત્મસાત કરવું એને સામાજિકરણની પ્રક્રિયા કહેવામાં આવે છે. તો એની અંદર મેં કીધું એમ કે કુટુંબ, જૂથ, ટોળા, લોકમત, પૂર્વગ્રહ, મનોવરણ, ફેશન, પ્રચાર વગેરે જેવી સામાજિક બાબતના સંદર્ભમાં માનવ વર્તનનો અભ્યાસ કરવાનું કાર્ય એ સમાજલક્ષી મનોવિજ્ઞાનનું છે એમ કહી શકીએ. ટૂંકમાં આપણે એમ કહીએ કે સમાજના જે વિવિધ પરિબળો છે એ વ્યક્તિ પર કેવી રીતે અસર કરે છે એનો અભ્યાસ સમાજલક્ષી મનોવિજ્ઞાન કરે છે. બીજી વાત કરું એ છે વ્યક્તિત્વનું મનોવિજ્ઞાન, પર્સનાલિટી, કે વ્યક્તિનો ડેવલપ કઈ રીતે થાય છે, તો કે વ્યક્તિત્વ વિકાસના જુદા જુદા પાસાઓ જે છે એને સમજવાનો પ્રયાસ એ કોણ કરે છે, વ્યક્તિત્વ લક્ષી મનોવિજ્ઞાન કરે છે. એ ટૂંકમાં આપણે એમ કે એક સરખો વારસો હોય, એક સરખો કહેવાય ને વાતાવરણ હોય, છતાં પણ ઘણી વખત વ્યક્તિના વ્યક્તિત્વની અંદર થોડો તફાવત, આ તફાવત શા માટે હોય છે એનો અભ્યાસ એ વ્યક્તિત્વ લક્ષી મનોવિજ્ઞાન કરે છે. એ ઉપરાંત આપણે એમ કહીએ કે એક સરખો વારસો, વાતાવરણ અને ઉછેર પ્રાપ્ત કર્યા બાદ પણ લોકોના વ્યક્તિત્વની અંદર બહુ જ મોટો તફાવત જોવા મળે છે. આની પાછળના કારણો તપાસવા અને યોગ્ય વ્યક્તિત્વ વિકાસ કેવી રીતે કરી શકે છે તે અભ્યાસ કરવાનું કામ એ વ્યક્તિત્વ લક્ષી મનોવિજ્ઞાન કરે છે. ટૂંકમાં
વ્યક્તિત્વ વિકાસના જુદા જુદા જે સિદ્ધાંતો છે એનો અભ્યાસ આ શાખામાં કરવામાં આવે છે અને વ્યક્તિ વિકાસ માટેના સિદ્ધાંતો મનોવિજ્ઞાને પોતાના વિચારધારા મુજબ આપ્યા છે. એ બધું આપણે આના પછીના જે ચેપ્ટરો છે એની અંદર વ્યક્તિત્વ લક્ષી મનોવિજ્ઞાનને લગતા ઘણા બધા પોઈન્ટ્સ પ્રશ્નો આવશે એની અંદર આપણે વિસ્તારથી ચર્ચા કરશું. અત્યારે તો આપણે હળવા પ્રકારની ખાલી માહિતી મેળવવાની છે અને સમજણ મેળવવાની છે. હવે આપણે આના પછીના નેક્સ્ટ વિડીયોની અંદર આપણે કહેવાય ને મનોવિજ્ઞાનના વિકસિત જે ક્ષેત્રો છે આ આપણે વિકાસશીલ જે ક્ષેત્રો છે એની ચર્ચા કરશું. આ વિકસિત ક્ષેત્રોની વાત કરી હવે નેક્સ્ટ અંદર આપણે એના વિકાસશીલ જે ક્ષેત્રો છે એની વાત કરશું. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે આની પહેલા નેક્સ્ટ વિડીયોની અંદર આપણે મનોવિજ્ઞાનના વિકસિત ક્ષેત્રોની વાત કરી એમાં આપણે ચાર મુદ્દાઓની ચર્ચા કરી હતી. એમાં જે બે બાકી છે આપણે એની ચર્ચા કરી લઈએ. એમાં પાંચમો મુદ્દો જે છે એ છે સમાજલક્ષી અને વ્યક્તિત્વનું મનોવિજ્ઞાન. તો મનુષ્ય જે છે એ સમાજમાં રહે છે એટલા જ માટે એને સામાજિક પ્રાણી કહેવામાં આવે છે, માત્ર પ્રાણી કહેવામાં આવતું નથી. કારણ કે મનુષ્યના વર્તનને સમજવું હોય તો એના સમાજને સમજવું જરૂરી છે, એના કલ્ચરને સમજવું જરૂરી છે. શા માટે? જો એ સમજવામાં ન આવે તો મનુષ્યના વર્તનને આપણે સમજી શકીએ નહીં. તો ખાસ કરીને મનોવિજ્ઞાનનું કાર્ય સામાજિક પરિસ્થિતિમાં ઉદ્ભવતા માનવ વર્તનનો અભ્યાસ કરવાનું છે. બીજું કે મનુષ્યની સામાજિક પ્રક્રિયા કેવી છે, સામાજીકરણની પ્રક્રિયા કેવી છે. તો પેલા એ સમજાવું કે સામાજીકરણની પ્રક્રિયા એટલે શું. તો કે સામાજીકરણની પ્રક્રિયા એટલે વ્યક્તિ સમાજમાં રહી સમાજના જે ધારા ધોરણો નિયમો કે બંધારણ કે આચાર સંહિતા જે કંઈ શીખે અને એને આત્મસાત કરે એને સામાજીકરણની પ્રક્રિયા કહેવામાં આવે છે. તો એ પોતાના કુટુંબમાં રહીને શીખી શકે છે, એના માતા પિતાઓ, એના વડીલો, શાળા કોલેજ, એના મિત્રો પાડોશીઓ, એ ઉપરાંત બીજી જે વિવિધ સામાજિક પરિસ્થિતિઓ છે એમાંથી એ પ્રાપ્ત કરે છે. એ ઉપરાંત વ્યક્તિ ઉપર આ છે વ્યક્તિ ઉપર વ્યક્તિત્વ ઉપર એના બીજા બધા ઘણા પાસાઓ પણ અસર કરે છે જેનો અભ્યાસ એ સમાજલક્ષી મનોવિજ્ઞાન કરે છે. ટૂંકમાં આપણે એમ કહીએ કે વ્યક્તિ ઉપર સમાજની પરિસ્થિતિ, સમાજનું રાજકારણ, ફેશન, વ્યક્તિના પૂર્વગ્રહો, મનોવલણ આ બધીની અસર વ્યક્તિ ઉપર થાય છે. એટલે કે સાદી ભાષામાં કહું તો એના વ્યક્તિત્વ ઉપર પણ અસર થાય છે. વ્યક્તિના વ્યક્તિત્વનો વિકાસ જે છે એની અસર પણ આ બધા પરિબળોની અસર થાય છે. મનોવિજ્ઞાન જે છે એ વ્યક્તિત્વનું મનોવિજ્ઞાન એ વ્યક્તિત્વના વિકાસના જુદા જુદા પાસાઓનો પણ અભ્યાસ કરે છે અને સમજવાનો પ્રયત્ન કરે છે કે વ્યક્તિત્વના વિકાસની અંદર એના સામાજિક બાબતો, સાંસ્કૃતિક બાબતો, એને મળતી સગવડતાઓ, એના આજુબાજુના લોકો કેવી અસર કરે છે એનો પણ અભ્યાસ કરે છે. બીજી વાત કરું તો કે તમે જોતા હશો કે એક જ વાતાવરણની અંદર ઉછરેલા બે બાળકોના વ્યક્તિત્વ અલગ અલગ હોય, બંનેને એક જ પ્રકારની સગવડતા પ્રાપ્ત થઈ હોય છતાં અલગ અલગ હોય છે. તો એની અંદર ઘણા બધા બીજા બધા પરિબળો અંદર જવાબદાર હોય છે, તેનો અભ્યાસ એ વ્યક્તિત્વ લક્ષી મનોવિજ્ઞાન કરે છે. આની વધારે માહિતી આપણે નેક્સ્ટ જે ચેપ્ટરો છે એની અંદર કરશું. અત્યારે તો તમારે હળવા પ્રકારની માહિતી જ પ્રાપ્ત કરવાની છે. બીજી વાત કરું તમને એ છે જીવન ફલક અને વિકાસાત્મક મનોવિજ્ઞાનની વાત કરું તો કે મનોવિજ્ઞાન જે છે એ બાળકના ગર્ભધારણ લઈ અને મૃત્યુ સુધીનો અભ્યાસ કરે છે. બાળક કહેવાય ને ગર્ભધારણ થાય ત્યારથીનો અભ્યાસ કરે છે કે મનુષ્ય મૃત્યુ થાય ત્યાં સુધી અભ્યાસ કરે છે. ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે ગર્ભાવસ્થા, શિશુ અવસ્થા, બાલ્ય અવસ્થા, વૃદ્ધાવસ્થા દરમિયાન
થતા જે બુદ્ધિ અને વિકાસના વિવિધ ફેરફારો છે, પરિવર્તનો છે, એનો અભ્યાસ એ આ ક્ષેત્રની અંદર કરવામાં આવે છે. તો આજે પહેલા પ્રશ્નના બે મુદ્દા બાકી હતા, આપણે એની ચર્ચા કરી. હવે આપણે જે નવો પ્રશ્ન છે આની અંદર, તે પેટા પ્રકારની અંદર એ છે મનોવિજ્ઞાનના વિકાસશીલ ક્ષેત્રો, એટલે કે હજી ડેવલપ થઈ રહ્યા છે, એમાં પહેલું જે ક્ષેત્ર છે એ બોધાત્મક મનોવિજ્ઞાન છે. આપણે આગળ વાત કરી જ ગયા બોધાત્મક લક્ષ્ય અભિગમની અંદર, કે બોધાત્મક એટલે માઇન્ડની અંદર જે પ્રક્રિયા ચાલે છે, મગજની અંદર, મનની અંદર જે પ્રક્રિયા ચાલે છે એનો અભ્યાસ, એ ટૂંકમાં અને મનોવ્યાપાર પણ, તો મનોવ્યાપાર પણ કહેવાય, બોધાત્મક પ્રક્રિયા પણ કહેવાય. જેમ કે માનસિક પ્રક્રિયા છે ને તમામ પ્રકારની, એને બોધાત્મક પ્રક્રિયા પણ કહીએ છીએ. જેમ કે સંવેદન છે, ધ્યાન છે, પ્રત્યક્ષીકરણ છે, સ્મૃતિ છે, તર્ક છે, કલ્પના છે, સર્જનાત્મક વિચાર છે, નિર્ણય છે, સમસ્યા ઉકેલ, આ બધી જ બાબતો જે છે એ વ્યક્તિ પર અસર કરે છે. અને આ બધી બાબતો જે છે વાતાવરણના સંદર્ભમાં વ્યક્તિ અર્થઘટન કરી અને કોઈ વિશિષ્ટ બોધાત્મક વર્તન કરે છે, તો આનો અભ્યાસ એ બોધાત્મક મનોવિજ્ઞાન કરે છે. નંબર બે, સ્વાસ્થ્યલક્ષી મનોવિજ્ઞાનની વાત કરીએ તો સ્વાસ્થ્યલક્ષી જે મનોવિજ્ઞાન છે, હેલ્થની વાત કરીએ, અત્યારે તમે જુઓ તો લોકોનું ફિટનેસ ઉપર ખાસું બધું ધ્યાન ગયું છે. લોકો જીમમાં જતા હોય છે, એક્સરસાઇઝ કરતા હોય છે, કસરત, પણ એ તો ફિઝિકલી બાબત થઈ, પણ મનોવિજ્ઞાન એ ફિઝિકલી અને મેન્ટલી હેલ્થની વાત કરી, એમાં ખાસ કરીને મેન્ટલી હેલ્થની વાત કરે છે. અત્યારે તમે જાણો છો કે લોકો પોતાના શરીરને તંદુરસ્ત રાખવા માટે ડાયટિંગ કરે છે, ડાયટ ઉપર જાય છે, વિવિધ પ્રકારના ખોરાકો લે છે, ઘણું બધું કરે છે, પણ પોતાનું મેન્ટલી હેલ્થ કઈ રીતે સારું રાખવું એને લગતું લોકોની અંદર જાગૃતતા નથી. એટલા માટે આ ક્ષેત્રની અંદર લોકોનું ફિઝિકલી સાથે મેન્ટલી હેલ્થ પણ કઈ રીતે સારું રાખી શકે, જેથી કરીને એનું હેલ્થ સારું રહે, એનું જીવન સારું રહે, એને લગતી વાતો અને એને લગતા નિયમો, એને લગતા સુઝાવો આપવામાં આવે છે. માણસ ચિંતાથી મુક્ત રહે અને મન શાંત રહે એવા પ્રયત્ન અને એવી બધી બાબતોની ચર્ચા આની અંદર કરવામાં આવે છે. બીજી વાત કરું એ છે રમત ગમતનું મનોવિજ્ઞાન. અત્યારે તમે જાણો છો આખા જગતની અંદર સ્પોર્ટની અંદર ઘણા બધા લોકો હવે કારકિર્દી બનાવી રહ્યા છે અને સ્પોર્ટને હવે એક સારા વ્યવસાય તરીકે પણ લોકો પસંદ કરે છે. ભારતની અંદર પહેલા એટલી બધી જાગૃતતા નથી, પણ છેલ્લા દશક વર્ષોની અંદર જુઓ તો ભારતના કેટલા બધા ખેલાડીઓ આ ક્ષેત્રની અંદર પ્રગતિ કરી રહ્યા છે. તો રમતગમતમાં વિજય મેળવવા કે નવા કીર્તિમાન સ્થાપિત કરવા, શારીરિક ચુસ્તતા જેટલી અગત્યની તેની માનસિક ચુસ્તતા પણ જરૂરી છે. એટલે કે મનોવૈજ્ઞાનિક વિચારસરણી, એની ઘણી વખત શું થાય છે કે ખેલાડી નિષ્ફળતા મળે તો હતાશ થઈ જાય, નિરાશ થઈ જાય છે અને ફરીથી એ ક્ષેત્રમાં જતો નથી. પણ મનોવિજ્ઞાન શું કરે છે કે પોતાની અંદર એક પ્રકારનો જુસ્સો, માનસિક કહેવાય શક્તિ પ્રદાન કરવાનું કામ કરે, જેથી કરીને આપણા જે નાગરિકો છે એ સ્પોર્ટની અંદર, ખેલ જગતની અંદર પ્રગતિ કરે અને કીર્તિમાન સ્થાપિત કરે, નવા નવા રેકોર્ડ બનાવે, તેની તાલીમ આપવાનું કામ અને એને મેન્ટલી પ્રિપેર્ડ રાખવાનું અને કોઈ લક્ષ્ય ઉપર પોતાનું ધ્યાન કેન્દ્રિત કરવાનું કામ એ રમતગમત મનોવિજ્ઞાનનું કાર્ય છે. બીજી વાત કરીએ પર્યાવરણ લક્ષી મનોવિજ્ઞાનની વાત કરીએ. તમે જાણો છો કે આપણા પર્યાવરણને, આપણા આજુબાજુના પર્યાવરણ આપણા વર્તન ઉપર અને વ્યક્તિના વ્યક્તિત્વ ઉપર અસર કરે છે. તમે જાણો છો એટલે કે ખાસ કરીને ભૌતિક પર્યાવરણ, સામાજિક પર્યાવરણ, વ્યક્તિના વર્તન સાથે સંબંધ તપાસવાનું કામ એ પર્યાવરણ લક્ષી મનોવિજ્ઞાન કરે છે. તમે જાણો છો કે અત્યારે ટેકનોલોજીના યુગની અંદર આપણા પર્યાવરણની અંદર બહુ જ ડિસ્ટર્બન્સ ઉત્પન્ન થયું છે. હવાનું પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, વસ્તી વધારો, ગીચતા, એ ઉપરાંત આ મીડિયા જે છે એની પણ આપણા ઉપર અસર થાય છે. ઈમેલની અંદર પણ એક, આ અવકાશની અંદર પણ વિવિધ પ્રકારના ઉપગ્રહો છોડવામાં આવે છે, તો અહીંયા પણ એક અવકાશીય પ્રદૂષણ ઉત્પન્ન થયું છે, પાણીનું પ્રદૂષણ, બરોબર. તો આ બધા છે ને એ આપણા વર્તન ઉપર અસર કરે છે. એના કારણે આપણા વિચારો ઉપર, આપણા વર્તન ઉપર, આપણા માનસિક સ્વાસ્થ્ય ઉપર નિષેધક પ્રકારની ઇફેક્ટ થાય છે. એ ઉપરાંત બીજા ઘણા બધા પરિબળો છે, એની વાત કરું. જેમ કે સાદી ભાષામાં કહું તો વસ્તીની ગીચતા, ગરીબી, બેકારી, કચરાનો નિકાલ વગેરેની સમસ્યાઓ ઉદભવી છે, જેના કારણે મનુષ્યના માનસિક સ્વાસ્થ્ય પર
નેગેટિવ પ્રકારની અસર થાય છે તેનો અભ્યાસ કરીને આવા બધા જે કારણો છે એને દૂર કરી અને મનુષ્યના હેલ્થને વધારે વધારે સારું કરવાનો પ્રયાસો આ ક્ષેત્રની અંદર કરવામાં આવે છે. નંબર 5, ગુના શોધન મનોવિજ્ઞાનની આપણે વાત કરીએ તો અત્યારે તમે જાણો છો કે વિશ્વમાં આવેલા પરિવર્તનને કારણે ગુનો અને અપરાધનું કહેવાય ને પ્રમાણ વધતું જવું છે. એવું કારણ ટેકનોલોજીને કારણે પણ વધી રહ્યું છે. બેકારી, હતાશા, નિરાશા એના કારણે યુવાધન જે છે એ ગુનાહિત પ્રવૃત્તિ તરફ વળી ગયું છે અને વિવિધ પ્રકારના કુટેવોમાં જેમ કે ડ્રિંકિંગ કરવું, નશીલા પદાર્થનું સેવન કરવું, ધૂમ્રપાન કરવું, સિગારેટ પીવી આવા બધા કહેવાય ને કુટેવો તરફ વળી ગઈ છે અને ઘણા બાળકો બેકારી અને કહેવાય ને નિરાશાને કારણે ગુનાહિત પ્રવૃત્તિ જેમ કે લૂંટફાટ કરવી, ચોરી કરવી, મારામારી કરવી આવા બધા કહેવાય ને કાર્યો તરફ યુવાધન વળી ગયું છે. તો આવા બધા ગુનામાંથી બાળકોને બહાર લાવવા અથવા તો આવા બાળકો ગુનો કેમ કરે છે એના કારણો જાણી અને એને દૂર કરવાના પ્રયત્નો એ ગુના શોધક મનોવિજ્ઞાન છે એ કરે છે. બીજી વાત કરું તો ખાસ એક સરસ મજાની વાત છે કે આપણા ભારતની અંદર ગુજરાતમાં જે ગાંધીનગર જે છે એની અંદર દેશની સૌ પ્રથમ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી. એટલે કે અહીંયા ક્રાઇમ બ્રાન્ચને લગતું એજ્યુકેશન આપવામાં આવે છે અને ગુના શોધકને લગતી ટ્રેનિંગ આપવામાં આવે છે જેથી કરીને આવી બધી પ્રવૃત્તિઓ જે છે એના પર નિયંત્રણ મૂકી શકાય. તો આપણે આ મનોવિજ્ઞાનના પહેલા ચેપ્ટરની પ્રત્યેક મુદ્દાની વાત કરી અને આપણું પ્રથમ પ્રકરણ છે એ પૂરું થાય છે. હવે પછીના જે નેક્સ્ટ વિડીયો હશે એની અંદર આપણે બીજા ચેપ્ટરની વાત કરશું, મનોવિજ્ઞાનની જે અભ્યાસ પદ્ધતિઓ છે એની ચર્ચા કરશું.